नमस्कार विद्यार्थी मित्रों, नाटक विद्यालय में आपको हार्दिक स्वागत है। धोरण 12 विषय वाणिज्य व्यवस्था में संचालन। गया वीडियो में आपने संचालन की विविध सपाटियों विषय अभ्यास करेलो। आज ना वीडियो में अंदर आपने संचालन की विविध सपाटियों में मध्य सपाटी संचालन अने दर सपाटी संचालन विषय अभ्यास करवानो छे। पाठ्यपुस्तक पेज नंबर 4 सॉरी पेज नंबर 6 ऊपर मध्य सपाटी संचालन અને તળ સપાટી સંચાલન બે વિભિન્ન અંદર આપણે એક ઉદાહરણ જોયું કે સ્કૂલ ને જો આપણે સપાટીઓમાં ફેરવવી હોય અથવા તો સપાટીમાં ગોઠવવું હોય તો કઈ રીતે ગોઠવી શકાય તો કે ટ્રસ્ટી છે પ્રિન્સિપલ વાઇસ પ્રિન્સિપલ આ બધા છે ઉચ્ચ સપાટી સંચાલનમાં આવશે જ્યારે તો કે વિવિધ વિભાગના એટલે કે પ્રાઇમરી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આ લોકોનો જે હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ છે એટલે કે વિભાગીય અધિકારીઓ તે આવશે મધ્ય સપાટી સંચાલનમાં અને તળ સપાટી સંચાલનમાં તમામ શિક્ષકોનો સમાવેશ થઈ જાય છે હવે ઉત્પાદનની દ્રષ્ટિએ અથવા ધંધાકીય એકમની દ્રષ્ટિએ જોવા જાય તો સપાટીમાં કોનો કોનો સમાવેશ થાય તો કે કંપની કે ધંધામાં સંચાલન કરતા વ્યક્તિઓ છે અથવા તો નિર્ણય લઈ શકતા હોય તેવા વ્યક્તિઓ છે જેનો સમાવેશ ઉચ્ચ સપાટી સંચાલનમાં થાય છે તો કે વિવિધ વિભાગો હોય ઉત્પાદન વિભાગ જે ઉત્પાદનને લગતા પ્રશ્નો છે અથવા સમસ્યાઓ છે તેનું નિરાકરણ લાવે ખરીદ વેચાણ વિભાગ કેટલી ખરીદી ક્યાંથી ઉધારમાં કરવી કે રોકડમાં કરવી વેચાણ ક્યારે કેટલું કરવું ઉધારમાં કરવું કે રોકડ કરવું રોકડમાં કરવું આ તમામ પ્રકારના નિર્ણયો લેવા માટે અથવા તમામ પ્રકારના કાર્યો કરવા માટે એનો પણ વિભાગ હોય છે ત્યારબાદ તો કે કર્મચારીઓ કર્મચારીનો વિભાગ કે જ્યાં કર્મચારીઓનું નિમણૂક કરવામાં આવે તે લોકોને તાલીમ આપવામાં આવે કર્મચારીનો પગાર ધોરણ નક્કી કરવામાં આવે તેની લાયકાત નક્કી કરવામાં આવે આ તમામ પ્રકારના કાર્યો છે અથવા નિર્ણયો છે જે વિભાગના લેવાતા હોય તેને કહેવાય કર્મચારી વિભાગ ત્યારબાદ તો કે નાણાં વિભાગ નાણાં વિભાગ એટલે ધંધાકીય એકમને કે કંપનીને નજીકના સમયમાં ક્યાંથી કેટલા સમયગાળા માટે ક્યાં દરે અથવા તો ક્યાં વ્યાજે અથવા ક્યાં દરે પૈસા મળી શકે તેમ છે પૈસા મળી ગયા તો તેનો કઈ રીતે ઉપયોગ કરવો તેની વહેંચણી કઈ રીતે કરવી તે તમામ કાર્ય નાણાં વિભાગના છે તો તમામ વિભાગના અધિકારી પસંદ કરવામાં આવે છે જે આખા વિભાગનું દેખરેખ રાખે છે તેને માર્ગદર્શન આપે છે તે થશે વિભાગીય અધિકારી ત્યારબાદ તો કે તળ સપાટી સંચાલનની અંદર તો કે નિરીક્ષક જોબર અને ફોરમેનનો સમાવેશ થાય છે આપણે વિગતવાર તો કે મધ્ય સપાટી સંચાલન અને તળ સપાટી સંચાલન વિશે આપણે જે વિડિયોની અંદર અભ્યાસ કરવાનો છે જેમ અગાઉ કીધું હતું કે જો પ્રશ્ન 3 માર્કની અંદર પૂછાય તો મધ્ય સપાટી સંચાલનનો અર્થ સપાટીનો અર્થ એમાં કોનો કોનો સમાવેશ થાય છે અને બીજા કયા નામથી ઓળખાય છે તે લખો અને તે પછી સંચાલનની સપાટીના કાર્યો લખો આજના વિડિયોની અંદર આપણે મધ્ય સપાટી સંચાલનનો અર્થ જોઈએ તો કે ઉચ્ચ સપાટી સંચાલન અને તળ સપાટી સંચાલનને જોડતી કઈ એટલે મધ્ય સપાટી સંચાલન એટલે કે ઉચ્ચ સપાટી સંચાલન છે જે કોઈ પણ નીતિ નિર્ણય ઘડે છે યોજનાઓ ઘડે છે તેનો અમલ મધ્ય સપાટી દ્વારા તળ સપાટી પાસે કરાવે છે તળ સપાટી સંચાલનને કોઈ સમસ્યા હોય કોઈ પ્રશ્ન હોય અથવા તો તળ સપાટી સંચાલનને જે અહેવાલ તૈયાર કરેલા હોય તે કોને મોકલે છે મધ્ય સપાટી સંચાલનને મધ્ય સપાટી કોને મોકલશે ઉચ્ચ સપાટી સંચાલન એટલા માટે કીધું છે કે મધ્ય સપાટી સંચાલન અને ઉચ્ચ સપાટી સંચાલન અને તળ સપાટી સંચાલનને જોડતી મહત્વની કડી છે મધ્ય સપાટી સંચાલનમાં કોનો કોનો સમાવેશ થાય તો કે વિવિધ વિભાગીય અધિકારી અલગ અલગ જે વિભાગ હોય એ વિભાગના અધિકારીનો સમાવેશ મધ્ય સપાટી સંચાલનની અંદર થાય છે અને નિષ્ણાંતો કોઈ કાર્ય કરવા માટે નિષ્ણાંત હોય કે કૌશલ્ય રહેલું હોય તે વ્યક્તિનો સમાવેશ થઈ શકે થશે મધ્ય સપાટી સંચાલનની અંદર બીજા નામ તો કે વિભાગીય સપાટી તરીકે ઓળખાય છે અથવા તો અધિકારીની સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે હવે જોઈએ મધ્ય સપાટી સંચાલનના કાર્યો સૌપ્રથમ તો શું કાર્ય છે તો કે મુખ્ય વહીવટી અધિકારી તરફથી પ્રાપ્ત સૂચનો છે આદેશો છે તે મેળવવા અને તેનો અમલ કરવો મધ્ય સપાટી સંચાલનનું પહેલું કાર્ય શું થશે તો કે મુખ્ય વહીવટી અધિકારી તરફથી સૂચનો અને આદેશો મેળવવા અથવા તો એમ પણ કહી શકાય કે ઉચ્ચ સપાટી
એકમો અને આદેશો મેળવવા કે ઉચ્ચ સપાટી પાસેથી આદેશો મેળવવા અને તેનો અમલ કરવો ત્યારબાદ છે દરેક વિભાગીય અધિકારી પોતાના વિભાગનું અંદાજપત્ર તૈયાર કરીને ઉચ્ચ સપાટી મંજૂરી માટે મોકલશે આપણે ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યમાં એક જોઈ ગયા હતા કે વિવિધ વિભાગના અંદાજપત્રોને મંજૂરી આપવી તો મધ્ય સપાટી સંચાલન શું કરશે તો કે આ વેચાણ વિભાગ છે તો વેચાણ વિભાગ છે પોતાનું અંદાજપત્ર તૈયાર કરીને કે મોકલશે મંજૂરી માટે ઉચ્ચ સપાટી સંચાલન એટલે એક મધ્ય સપાટીનું કાર્ય થયું કે પોતાના વિભાગના અંદાજપત્ર તૈયાર કરીને મંજૂરી માટે મોકલવા પોતાના વિભાગના અંદાજપત્ર તૈયાર કરી ઉચ્ચ સપાટી ત્યારબાદ છે ધ્યેય સિદ્ધિ અંગે જરૂરી નીતિ નિયમો માળખાકીય રચના કરવી નીતિ નિયમો એટલે શું નીતિ એટલે શું તો કે ધંધાકીય એકમ અમુક ચોક્કસ સમય માટે કઈ પદ્ધતિથી કાર્ય કરશે કઈ નીતિથી દાખલા તરીકે વેચાણ છે તો વેચાણ કઈ નીતિથી કરવું સાપ નીતિથી કરવું અથવા તો રોકડથી કરવું કેટલા સમયગાળા માટે તે નક્કી કરે તેને નીતિ નિયમો કહેવાય છે પોતપોતાના વિભાગ માટે નીતિ નિયમો ઘડવા જે સિદ્ધિ માટેના નીતિ નિયમો ઘડવા ત્યારબાદ મધ્ય સપાટી છે તળ સપાટી સાથે જોડાયેલી છે તો ઉચ્ચ સપાટી જ્યારે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતી હોય ત્યારે મધ્ય સપાટીએ તેને માહિતી આપીને જે નીતિ નિર્ણયો ઘડે છે તેમાં મદદરૂપ થવું જોઈએ ત્યારબાદ તો કે અલગ અલગ વિભાગ છે તો અલગ અલગ વિભાગની રચના પણ કરવી જોઈએ દાખલા તરીકે નાણાકીય કાર્યો છે તે તમામ નાણાકીય કાર્યો નાણા વિભાગના છે તો નાણા વિભાગની રચના કરવી હિસાબી વિભાગ છે હિસાબના કાર્યો છે તેના માટે હિસાબનો વિભાગ છે એની રચના કરવી આ તમામ વિભાગોની અથવા તો વિવિધ વિભાગોની રચના કરવી અને ધ્યેય સિદ્ધિ માટે નીતિ નિયમો ઘડવા અથવા એમ પણ કહી શકાય કે ઉચ્ચ સપાટી સંચાલકને નીતિ ઘડતરમાં મદદરૂપ થવું એટલે લખી શકાય કે ધ્યેય સિદ્ધિ માટે જરૂરી નીતિ નિયમો ઘડવા અને વિભાગીય રચનાઓ કરવી ધ્યેય સિદ્ધિ માટે વિભાગની પ્રવૃત્તિઓ કાર્યદક્ષતા અને અસરકારકતા વધે તે અંગેના પગલાં લેવા દાખલા તરીકે તમે ઉત્પાદન વિભાગના અધિકારી છો તો તમારું એક કાર્ય શું થશે તો કે તમારો જે વિભાગ છે એ વિભાગની અંદર જે કોઈ પણ કાર્ય થાય છે તે કાર્ય અસરકારક રીતે થાય એટલે કે સારું થાય જેટલું ઉત્પાદન નક્કી કરેલું હતું સમયગાળામાં એટલું ઉત્પાદન એ પ્રમાણે થઈ જાય તે જોવાનું કાર્ય કોણ છે વિભાગીય અધિકારીઓ અથવા તો કહી શકાય મધ્ય સપાટી સંચાલન એટલે કહી શકાય પોતાના વિભાગના કાર્યની કાર્યદક્ષતા વધે અથવા તો અસરકારકતા વધે તેવા પગલા લેવા પોતાના વિભાગના અથવા તો પોતાના વિભાગની કાર્યદક્ષતા વધે કાર્યદક્ષતા એટલે અસરકારકતા જે કોઈ પણ કાર્ય થાય તે અસરકારક થાય તે કાર્યદક્ષતા વધે તેવા પગલા લેવા અથવા તેવા કાર્યો કરવા ત્યારબાદ છે પોતાના વિભાગના કર્મચારીનો કાર્ય જુસ્સો વધે કાર્ય કરવાની જેને ઝંખના વધે તેવા કાર્યક્રમ કરવા
मध्य सपाटी संचालन दाखला तरीके मानी लो कि फरज वेचाण विभाग नो अधिकारी छे ते પોતાના વિભાગ માટે એવું વાતાવરણ ઊભું કરશે કે વિભાગની અંદર જે કોઈ પણ કર્મચારી છે તે તેનો કાર્ય જુસ્સો વધારે તેને સતત એવું વાતાવરણ પૂરું પાડશે તેને સતત એવી પ્રેરણા આપશે કે કામ કરવું છે મધ્ય સપાટી સંચાલન અથવા વિભાગીય અધિકારી દાખલા તરીકે કોમર્સ વિભાગ છે અથવા તો પ્રાઇમરી વિભાગ છે તો પ્રાઇમરી વિભાગના વિભાગીય અધિકારીનું મુખ્ય કાર્ય શું થશે કે પ્રાઇમરી વિભાગના દરેક શિક્ષકો છે તેનું કાર્ય જુસ્સો ટકાવી રાખવાનું કાર્ય જે તે પ્રાઇમરી વિભાગના વિભાગીય અધિકારીનું છે એવી જ રીતે બધા કે એકમની અંદર વિવિધ વિભાગીય અધિકારીઓ છે તે અધિકારીઓ પોતાના વિભાગના જે કર્મચારી છે તેનું કાર્ય જુસ્સો સતત વધતો રહે તેવા કાર્ય કરવાનું કામ કરવાનું છે મધ્ય સપાટી સંચાલન એટલે લખી શકાય કર્મચારીઓનો જુસ્સો વધે તેવા પ્રયત્નો કરવા માહિતી મેળવવી તેનું અર્થઘટન કરવું અર્થઘટન એટલે
કરવું એટલે શું તો કે માહિતી મળી છે તો એ માહિતી ક્યાં આધારે મળી છે માહિતી જે મળેલી છે તે સાચી છે કે ખોટી તે તમામ પ્રકારનું અર્થઘટન કરવું સમજવું દોરવણી આપવી દોરવણી એટલે શું તો કે માર્ગદર્શન આપવું દાખલા તરીકે તમે ઉત્પાદન વિભાગના અધિકારી છો ઉત્પાદન વિભાગ પાસેથી તમને માહિતી મળી એ માહિતી તમે અર્થઘટન કરો છો તેનું વિશ્લેષણ કરો છો જેનાથી તમને ખબર પડી કે આપણા વિભાગની અંદર હજી આ માર્ગદર્શન આપવાની જરૂર છે અથવા તો આ કાર્ય બદલવાની જરૂર છે તો તમે શું કરશો જે તે વિભાગ અથવા તો ઉત્પાદન વિભાગ છે તેમાં તમે જરૂરી માર્ગદર્શન આપશો એટલે કહી શકાય કે પોતાનો જે વિભાગ છે એની પર દેખરેખ તો રાખવાનું છે પણ સાથે સાથે જરૂરી માહિતી મેળવવાની તે માહિતીનું વિશ્લેષણ કરવું માહિતીનું વિશ્લેષણ કરી લીધા પછી તેને દોરવણી આપવી તેનો અહેવાલ તૈયાર કરીને ઉચ્ચ સપાટી સંચાલનને મોકલવાનો રહેશે એટલે લખી શકાય કે વિભાગની પ્રવૃત્તિઓ પર દેખરેખ રાખવી માહિતી મેળવવી અર્થઘટન કરવું અને દોરવણી આપવાનું કાર્ય વિભાગની માહિતી મેળવો અર્થઘટન કરવું માહિતી મેળવવી અર્થઘટન કરવું અને દોરવણી એટલે કે માર્ગદર્શન આપવું આપણે ઉચ્ચ સપાટી સંચાલનની અંદર જોઈ ગયા હતા કે કાર્યની અંદર કે વિવિધ વિભાગના અહેવાલોની ચકાસણી કરવી તમે ઉત્પાદન વિભાગમાં છો તમારે ઉત્પાદન વિભાગનો અહેવાલ તૈયાર કરવો છે તો સ્વાભાવિક છે તમારે માહિતી મેળવી તે માહિતી મેળવીને પછી જ તમે જે અહેવાલ છે તૈયાર કરી શકો કે કેટલું ઉત્પાદન થયું કેટલો સમય લાગેલો છે કેટલું ઉત્પાદન બાકી છે નજીકના સમયમાં કેટલું ઉત્પાદન થશે આ તમામ પ્રકારનું જે તમે અહેવાલ તૈયાર કરો છો તમારે કોને મોકલવાનું છે ઉચ્ચ સપાટી સંચાલન પણ અહેવાલ તૈયાર કરવા માટે સૌપ્રથમ તમારી પાસે શું હોવી જોઈએ વિભાગની માહિતી તેનું અર્થઘટન કરી દોરવણી આપવાની રહેશે અને અહેવાલ તૈયાર કરીને ઉચ્ચ સપાટી સંચાલનને મોકલવાનો રહેશે ત્યારબાદ ઉચ્ચ સપાટી સંચાલનને નીતિ વિશે નિર્ણયો લેવામાં મદદરૂપ થવું જે કર્મચારીનો સમાવેશ થાય છે જોબરનો સમાવેશ થાય છે તો એની સાથે સતત સંપર્કમાં ઉચ્ચ સપાટી નથી કોણ છે મધ્ય સપાટી સંચાલન તો જ્યારે પણ ઉચ્ચ સપાટી સંચાલન કોઈ પણ પ્રકારનો નીતિ વિશે નિર્ણય લેતા હોય તો એ નિર્ણય લેવા માટે મધ્ય સપાટી સંચાલન તેને મદદરૂપ થાય છે કે આપણા ધંધાકીય એકમમાં આવા કર્મચારીઓ છે આવી રીતે કામ થઈ ગયું છે તો તેને ધ્યાને લઈને નિર્ણય લેજો એટલે મધ્ય સપાટી સંચાલનનો એક કાર્ય એ પણ જોઈશું કે ઉચ્ચ સપાટી સંચાલનને નીતિ વિશે નિર્ણયો લેવામાં મદદરૂપ થવું એટલે લખી શકાય કે નીતિ વિશે નિર્ણયમાં મદદરૂપ થવું